तो स्वागत है दोस्तों एक नवा वीडियो अंदर। आजना वीडियो अंदर आप ग्रीन स्क्रीन वीडियो है। तो जो हेलिकॉप्टर फरी एक बार आप वीडियो एडिटिंग लईने आया है। तो वीडियो ने लाइक करो, चैनल ने सब्सक्राइब करो। काइनमास्टर एप्लिकेशन थी आप वीडियो एडिटिंग करवानो है। आ एप्लिकेशन तमारे डाउनलॉड करो तो प्ले स्टोर पर मळी जशे। प्लीज वीडियो ने लाइक करो, चैनल ने सब्सक्राइब करो। तो फाइनली दोस्तों काइनमास्टर अंदर आप आई जवानुं छे। तमे जोई शको छो। अने टिकटॉक वाळो जे रेशियो छे 9:16 नो एनी अंदर आपणे ओके करी लेवानुं छे। एना पछी तमे इमेज में जाई ने एक बैकग्राउंड लई लेवानुं छे। जेम के આપણે બેકગ્રાઉન્ડ લઈ લઈએ સૌથી પહેલાં તો આ આપણે વ્હાઇટ કલરનું બેકગ્રાઉન્ડ લઈ લીધું છે અને આની લેન્થ આપણે જેટલી પણ વિડીયોની હોય એટલે લાંબી કરી લેવાની છે। તો એ કરો વધારે છે બરાબર, 16 સેકન્ડ જેટલી રાખી છે અથવા લાંબી મોટી છે તો આપણે ક્રોપ પણ કરી લઈશું બરાબર। એના પછી આપણે લેયરમાં જવાનું છે અને મીડિયમ જવાનું છે અને જે આપણે વિડીયો છે એ લઈ લેવાનો છે। જેમ કે આ વિડીયો આપણે લઈ લેવાનો છે બરાબર। हाँ, आनो अवाज है આપણે મ્યુટ કરેલો, જેમ કે કોપીરાઇટ ક્લેમ ના આવે અમારા ચેનલની અંદર એના કારણે બરાબર। તમારે તમારી રીતે ચાલુ રાખવાનું છે બરાબર। તો આનો આપણો અવાજ છે મ્યુટ કરી લીધો છે આવી રીતે અને આને આપણે ફૂલ સ્ક્રીનમાં કરી લેવાનો છે બરાબર। આવી રીતે અને ફૂલ સ્ક્રીન આપણે કરી લીધી છે અને વિડીયોને આપણે છેલ્લે સુધી આવી અને જે વ્હાઇટ પાર્ટ છે વધારનો એને આપણે ક્રોપ કરી લેવાનો છે બરાબર। આવી રીતે તમારા ગ્રીન સ્ક્રીનનો વિડીયો જોતો હોય તો આપણે જે યુટ્યુબ ચેનલની અંદર તમને શોર્ટ વિડીયોની અંદર તમે જાશો એટલે પહેલા નંબરમાં તમને મળી જશે। ત્યાંથી તમે ડાઉનલોડ કરી અને તમારો વિડીયો એડિટિંગ તમે કરી શકો છો આ વિડીયો જોઈને બરાબર। તો આપણે પહેલેથી ફરી પાછું આવી જવાનું છે અને એક ફોટો લઈ લેવાનો છે બરાબર। તો આપણે ફોટો જે પણ આપણો પોતાનો હોય ફોટો સારો એ ફોટો લઈ લેવાનો છે। तो मारो फोटो लई लूँ छूँ आने अंदर मारा फोटो एडिटिंग पड़े है बराबर। तो आने अंदर तो हूँ आज फोटो लई लूँ छूँ। आ फोटो लई लीधो छे। आ फोटा ने लेंथ आपणे विडियो ने जेटली लांबी करी अने क्रॉप करी लेवानुं छे बराबर। આવી રીતે ને આને નાની સાઈઝ કરી લેવાની છે તમે જોઈ શકો છો। હાલમાં તો આપણે આને જોઈને આવી ટાઈપે કરી લેવાનું છે આવી રીતે બરાબર। હવે આપણે 3 ટપકાં ટચ કરવાનું છે અને નીચેવાળા ભાગમાં આવી જવાનું છે, સેન્ડ ટુ બેક કરી લેવાનું છે બરાબર। હવે તમારે જે ગ્રીન સ્ક્રીન વિડીયો છે એની અંદર ટચ કરી અને ગ્રીન સ્ક્રીન છે આપણે હટાવી દેવાનું છે આવી રીતે બરાબર। તો આ ગ્રીન સ્ક્રીન નથી એટલે એનું કારણ એ છે કે આ જે લીટી છે ગોળ કલરનો રાઉન્ડ એની અંદર લાલ છે તો લાલને હટાવીને આપણે લીલું કરવાનું છે। તો આપણે ગ્રીન કરી લઈએ બરાબર, એટલે ક્રોમ છે એ હટી ગયો છે અને આપણો ફોટો આવી ગયો છે બરાબર। તો હવે આપણે વિડીયોને ચાલુ કરી લઈએ, વિડીયો કેવી પ્રકારનો બને છે બરાબર। તો આ પ્રકારનો વિડીયો બન્યો છે। जो दोस्तों तमारा आवा वीडियो सीखो है तुम्हारी चैनल ની અંદર મળી જશે। આવનારા વિડીયો આના કરતાં પણ સારા આવશે। તો આજના માટે આટલું, ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં। તબ તક કે લીએ બાય।